હે ફ્રેન્ડ્સ હાય. સમત્વ એકેડમી ઓફ સાયન્સમાં આપનું સ્વાગત છે. 17 જુલાઈ 2022 આજે નીટનો પેપર છે એ લેવાયો છે. ઓવરઓલ પેપરનું એનાલિસિસ જુઓ તો નોર્મલી તમે ઇન્ટરનેટ ઉપર વગેરે પણ અત્યારે જોતા જશો. પેપર અત્યારે મેં કમ્પ્લીટલી સોલ્વ કર્યો છે. બાયોલોજી અને કેમિસ્ટ્રીના જે ફેકલ્ટીઝ છે એમના કહેવા પ્રમાણે બાયોલોજી અને કેમિસ્ટ્રી થોડું લેન્થી હતું અને સ્ટેટમેન્ટ ટાઈપના ક્વેશ્ચન્સ છે એ વધારે હતા, પણ ડિફિકલ્ટ નહોતું. મતલબ જ્યારે ફિઝિક્સ છે એ થોડું ઇઝીએસ્ટ સાઈડ હતું. મતલબ જે કાંઈ ક્વેશ્ચન્સ ફિઝિક્સમાં પૂછાણે એ સ્ટ્રેટ ફોરવર્ડ હતા. સર્ટન ક્વેશ્ચન્સ છે એ થોડા કન્ફ્યુઝ કરે એવા હતા, પણ એ બે ત્રણ ક્વેશ્ચન છે અને છોડો તમે તો ઓવરઓલ પેપરનું લેવલ છે. જો ગુજરાતી વ્યક્તિ તરીકે વાત કરું તો ગુજકેટના લેવલની ખાસું બધું નજીક હતું. આપણે નીટનો કમ્પ્લીટ પેપર છે એ સોલ્વ કરવા માટે જઈ રહ્યા છીએ અને ઓલ 50 ક્વેશ્ચન્સ આપણે સોલ્વ કરશું. યુ નો કે તમારે જે અપિયર કરવાના છે એ 45 જ અપિયર કરવાના છે. 5 ક્વેશ્ચન તમે છોડી શકો છો, પણ આપણે લોકો ઓલ 50 ક્વેશ્ચન્સ છે એ અપિયર કરશું અને એના સોલ્યુશન્સ છે એમાં બેસિક વસ્તુ હું તમને આપતો જઈશ અને મારા આઈડિયા પ્રમાણે જે આન્સર્સ હોઈ શકે એ હું અત્યારે આપી રહ્યો છું. એમાં કદાચ એક બેમાં કોઈ માઇનર ચેન્જીસ છે એ ભવિષ્યમાં આવી શકે, પણ લગભગ તો નથી. મેં ક્લિયર કરીને પછી જ તમારી સામે મૂકી રહ્યો છું. સો લેટ સ્ટાર્ટ. સો પહેલો જે ક્વેશ્ચન છે હું ગુજરાતી અને ઇંગ્લિશની અંદર રાખતો જઈશ. ડ્યુઅલ લેંગ્વેજ પેપર હોય એની જેમ જ તે નોર્મલી તમારા માટે સોલ્યુશન અને આન્સર કીટ તે ચેક કરવાની છે. સો ગુજરાતીવાળા ઇંગ્લિશ ઇઝીલી સમજી શકશે, ઇંગ્લિશવાળાને ગુજરાતી સમજતા થોડી તકલીફ થશે, એના કારણે મેં પેપર છે એ ઇંગ્લિશમાં રાખેલો છે. સો જે પહેલો ક્વેશ્ચન છે એ છે સ્ટેટમેન્ટ બે આપેલા છે અને એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. તો જે ક્વેશ્ચન છે એવો છે કે ભાઈ બાયો સાવર્ટ્સ લો gives us expression for the magnetic field strength of an infinitesimally current element. હવે આપણને ખ્યાલ છે કે બાયો સાવર્ટનો લો છે એ એકચ્યુઅલમાં આપણને આપે છે આઈડીએલ ક્રોસ આર કેરેટ આપણે લખીએ છીએ અને નીચે લખીએ છીએ આર સ્ક્વેર અને મ્યુ 0/4 પાઈ લખીએ છીએ. હવે એનું ઇન્ટિગ્રેટ કરીને તો આપણે આખી લેન્થ માટે લઈએ છીએ, એટલે એકચ્યુઅલમાં આપણને આખા વાયરનું અહીંયા આગળનું મેગ્નેટિક ફિલ્ડ છે એ મળશે. ખાલી ઇન્ફિનિટીસિમલ એટલા પર્ટિક્યુલર પાર્ટને લીધે જ તે મળશે એવું નથી, એટલે દેટ સ્ટેટમેન્ટ ઇઝ રોંગ. અને સેકન્ડ થિંગ છે બાયો સાવર્ટ લો ઇઝ એનાલોગસ ટુ કુલમ્સ ઇનવર્સ સ્ક્વેર લો, જે સાચું છે, કારણ કે ઇલેક્ટ્રિક ફિલ્ડનું જે કુલમ લોમાં આપણને એક્સપ્રેશન મળે છે એનું રીતે બાયો સાવર્ટ લોને આપણે કમ્પેર કરી શકીએ છીએ. શીખીએ છીએ ત્યારે એવું જ શીખીએ છીએ કે ભાઈ આ કે છે એમ માની લ્યો, આ ક્યુ છે એમ માની લ્યો અને આ આર સ્ક્વેર છે, તો આ ઇન્વર્સ સ્ક્વેર લોને અનુરૂપ જ છે, એટલે આ સ્ટેટમેન્ટ સાચું છે. તો સ્ટેટમેન્ટ 1 ઇઝ ઇનકરેક્ટ અને સ્ટેટમેન્ટ 2 ઇઝ કરેક્ટ. તો આ તમારો આન્સર થશે. મતલબ સ્ટેટમેન્ટ 1 છે એ ખોટું છે જ્યારે સ્ટેટમેન્ટ 2 છે એ સાચું છે. આ તમારો આન્સર થશે. આગળ વધીએ. હા, સેકન્ડ છે બાયોકોન્વેક્સ લેન્સ છે બે સાઈડથી આ ટાઈપનો હોય એવો, જેની રેડિયસ ઓફ કર્વેચર આપણને 20 સેન્ટીમીટર આપેલી છે, બે હરખી આપેલી છે અને રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ આપણને આપ્યો છે 1.5. તમને ખ્યાલ છે રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ 1.5 હોય તો જે રેડિયસ ઓફ કર્વેચર હોય બે સેમ હોય પાછી, તો જે રેડિયસ ઓફ કર્વેચર હોય એ તે ફોકલ લેન્થ હોય, એટલે આ 20 સેન્ટીમીટરની ફોકલ લેન્થ થઈ જાય. આપણને પાવર કાઢવાનો કીધો છે, સો 1/f કરશો એટલે 20 સેન્ટીમીટર છે મીટરમાં કાઢશો એટલે 100, તો બાયોકોન્વેક્સ છે એટલે પ્લસ આવશે અને 5D આવી જશે. તો સિમ્પલ સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન છે. +5D મતલબ એકદમ જ નાના છોકરાઓને આવડી જાય એવો ક્વેશ્ચન છે, સીધો સાધો. એના પછી છે ટુ હોલો કન્ડક્ટિંગ સ્ફિયર છે. સાંભળો, કન્ડક્ટિંગ સ્ફિયર હોય એટલે પહેલી વાત તો એ છે કે બધો ચાર્જ છે એ સરફેસ ઉપર આવી જાય. બે સ્ફિયર આપ્યા છે, એક ઝીણો એવો આપ્યો છે જે R2 છે, એક મોટો આપ્યો છે જે R1 છે. R1 ઇઝ વેરી વેરી ગ્રેટર દેન R2 આપ્યું છે. બે ઉપર અમાઉન્ટ ઓફ ચાર્જ સેમ છે, તો આપણને ખ્યાલ છે પોટેન્શિયલ ઇઝ પ્રોપોર્શનલ ટુ 1/r. તો જેમ રેડિયસ નાની હોય એમ એની સરફેસ ઉપર તમને પોટેન્શિયલ વધારે મળશે, એટલે સ્મોલ સ્ફિયર જે છે એના ઉપર તમને વધારે પોટેન્શિયલ મળશે. મોર ઓન સ્મોલર સ્ફિયર, નાના સ્ફિયર ઉપર પોટેન્શિયલ છે એ વધારે જોવા મળશે. આપણે આગળ વધી જઈએ. ચલો. The angular speed of flywheel moving with uniform angular acceleration changes from 1200 rpm. સીધો સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન છે અને માગ્યું છે આપણી પાસે એક્સેલરેશન રેડિયન પર સેકન્ડ સ્ક્વેરમાં. તો આપણે આને રેડિયનમાં કાઢવું હોય તો શું કરશું? 1200 મલ્ટીપ્લાઇડ બાય 2 ડિવાઈડ બાય 60 એટલે અહીંયા આવશે 20, એટલે આ થઈ જશે 45. આ આપણી ω1 થઈ ગઈ. ω2 આપણે કાઢવું હોય તો આપણને આપ્યું છે 3150, 3120, તો એને મલ્ટીપ્લાઇડ બાય 2 ડિવાઈડ બાય 60 કરીએ તો 60 અને આ આવશે 52. સો આ થઈ જશે 104 આ થઈ ગયું ω2. હવે આપણને ખ્યાલ છે કે આલ્ફા કાઢવો હોય આપણે તો શું કરશું? ω2 માઇનસ ω1/t કરશું. ω2 છે આપણી પાસે 104 માઇનસ આપણી પાસે આવી ગયું છે 40 ડિવાઈડ બાય 16 સેકન્ડનો ટાઈમ છે, તો 64 16 સેકન્ડ છે. તો આવું તો કોને નહીં આવડે યાર, આ 4 રોટેશનલ કાઇનેમેટિક્સનો ક્વેશ્ચન આવ્યો. આગળ વધીએ.
એઝ ધ ટેમ્પરેચર ઇન્ક્રીઝીસ ધ ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ શું થાય? એકદમ ટિપિકલ ક્વેશ્ચન, 1500 વખત પૂછેલો હશે અલગ અલગ ટેસ્ટોમાં તમે કે ભાઈ જે કંડક્ટર્સ છે એનું રેઝિસ્ટન્સ વધશે, જ્યારે જે સેમી કંડક્ટર છે એનો રેઝિસ્ટન્સ શું થશે? ઘટશે. ઇન્ક્રીઝ થશે કંડક્ટર માટે, ડિક્રીઝ થશે સેમી કંડક્ટર માટે, કારણ કે ટેમ્પરેચર વધે એમ સેમી કંડક્ટરનો રેઝિસ્ટન્સ છે એ ઘટે. ધ રેશિયો ઓફ ધી રેડિયસ ઓફ જાયરેશન ઓફ અ થીન યુનિફોર્મ ડિસ્ક. થીન યુનિફોર્મ ડિસ્કના સેન્ટરમાંથી તમે કોઈ એક્સિસને પાસ કરો તો એની રેડિયસ ઓફ કર્વેચર r/√2 આવે. આવી તો આખા ગામને ખબર જ હોય, mr²/2 આવે એટલે mk² સાથે કમ્પેર કરો તો કે આવી જાય r/√2. કરેક્ટ. પછી એણે કીધું છે કે ભાઈ એના ડાયામીટરને ધ્યાનમાં રાખીને આપણે રેડિયસ ઓફ કર્વેચર કાઢીએ તો mr²/4 આવે, તમને ખ્યાલ છે, એટલે એથી જે r/2. તો આપણને કીધો છે r/√2 અને r/2 નો રેશિયો. સો 2/√2 આવશે, જે થઈ જશે √2 1. સો આપણી પાસે આ રહ્યો અહીંયા આગળ √2 1. આગળ વધીએ ચલો. So an ideal gas undergoes 4 different processes from same initial state as shown in figure below. નીચે અલગ અલગ 4 પ્રોસેસીસ આપી છે, આપણે કહેવાનું છે કઈ છે એ એડિયાબેટિક પ્રોસેસ છે, ગુજરાતીમાં કહેવાય સમોષ્મી છે. સો તમને ખ્યાલ છે કે એડિયાબેટિક પ્રોસેસ હોય તો પ્રેશર ઇઝ પ્રોપોર્શનલ ટુ 1/v⁻γ આવશે, અને ગામાની વેલ્યુ 1 થી વધારે તો હોવાની જ છે. એટલે ઉપરનો જે આ ગ્રાફ થાય ને એ આઇસોથર્મલનો થાય, તમને ખ્યાલ હોવો જોઈએ, અને આ જે ગ્રાફ છે એ એડિયાબેટિકનો થાય. એટલે 2 જે છે એનો આન્સર છે. આમ તો આ સ્ટાન્ડર્ડ ક્વેશ્ચન છે, બધાએ ક્યાંક ને ક્યાંક જોયેલો હશે જ તે, એટલે આમાં કોઈ એવું મેજર લોજિક નથી. ઇન ધી ગિવન સર્કિટ A, B, C, the potential drop across two PN junctions are equal. શેમાં બે PN જંક્શનમાં પોટેન્શિયલ ડ્રોપ સેમ આવે? હવે જો પહેલામાં બે ફોરવર્ડ બાયસ આપેલા છે અહીંયા આગળ, તો બેની અંદર પોટેન્શિયલ ડ્રોપ 0 આવે, એટલે આમાં સેમ આવશે. અહીંયા એક ફોરવર્ડ બાયસ છે, એક રિવર્સ બાયસ છે, એટલે એકની અંદર પોટેન્શિયલ ડ્રોપ 0 આવે, એકમાં ઇન્ફિનિટ આવે, તો આમાં સેમ નથી. અહીંયા આગળ આ બે રિવર્સ બાયસ છે, એટલે બેની અંદર પોટેન્શિયલ ડ્રોપ આઈડિયલી તો ઇન્ફિનિટ આવે, એટલે એ અને સી સર્કિટ જે છે એ બેની અંદર તમને પોટેન્શિયલ ડ્રોપ છે એ સેમ જોવા મળશે. આગળ વધીએ આપણે. લાઇટ રે ફોલ્સ ઓન અ ગ્લાસ સરફેસ ઓફ અ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ √3. હવે આમ પડે છે અહીંયા આગળથી, તો રિફ્લેક્ટ થશે, થોડી આર પાર જશે. આનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ √3 આપ્યો છે. આપણે સિમ્પલી બ્રુસ્ટર્સ લો લગાડીએ તો 1030 તમે 1060 તમે લેશો એટલે તમને √3 મળશે, અને એક્ઝેક્ટલી તમે 60 ડિગ્રી જ અહીંયા આગળ આપી રહ્યા છો, તો ઓબ્વિયસલી તમને જે રિફ્લેક્ટેડ રેજ અને રિફ્રેક્ટેડ રેજ એની વચ્ચેનો એંગલ કેટલો મળવાનો છે? આ થઈ જશે 90 ડિગ્રી. રેડી? આ પણ બહુ કોમન સિમ્પલ સીધો ક્વેશ્ચન છે. ધ એનર્જી that will be ideally radiated by 100 kilowatt transmitter in 1 hour. સો માનો કે જે એનર્જી રિલીઝ થશે એ કિલોવોટ અવરમાં આપણે મેજર કરીએ તો આ થશે 100 કિલોવોટ અવર. સોરી 100 છે. સો 100 ઇન્ટુ તમને ખ્યાલ છે 1 કિલોવોટ અવર ઇઝ 3.6 ઇન્ટુ 10⁶ થાય, તો આ થઈ જાય 3.6 ઇન્ટુ 10⁸ પણ આપણને ઓપ્શન આપ્યો છે 36 ઇન્ટુ 10⁷. ચાલે ને ભાઈ, એક 0 મલ્ટીપ્લાય કરી નાખો તો એમાં કોઈ તકલીફ પડશે નહીં. સો આ થઈ જશે ડિરેક્ટ કેસ. આગળ વધીએ. ધ ડાયમેન્શન MLT-2A-2 બિલોંગ્સ ટુ વોટ? મેં બધા ચેક કર્યા છે અને મને મેગ્નેટિક પરમિએબિલિટી છે, તો હું એક પ્રૂવ કરીને તમને બતાવું છું. તમને ખ્યાલ છે મેગ્નેટિક પરમિએબિલિટી, સોલેનોઇડનું મેગ્નેટિક ફિલ્ડ થાય μ0 Ni/L. સો μ0 ને તમે સબ્જેક્ટ બનાવશો અહીંયા આગળ તો આ થઈ જશે બી જે છે એ છે ટેસ્લા મીટર અપોન એમ્પિયર આવે. ટેસ્લા તમને ખ્યાલ છે ન્યૂટન અપોન એમ્પિયર મીટર થાય. આ ઉપર છે મીટર, આ થઈ ગયું એમ્પિયર. સો મીટર કેન્સલ, એટલે આ આવી ગયું ન્યૂટન અપોન એમ્પિયર સ્ક્વેર. આને યાદ રાખજો. ન્યૂટન થઈ જાય m1L1T-2 અને એમ્પિયર થઈ જશે અહીંયા આગળ A2. સો m1L1T-2A-2 આવી ગયું ભાઈ. સો આ મેગ્નેટિક પરમિએબિલિટી છે, એનો ડાયમેન્શન છે. આપણે ગોખીનો ન ગયા હોઈએ પણ એક્ઝામની અંદર કોઈ ફોર્મ્યુલા યાદ કરીને પ્રૂવ કરી તો નાખીએ જ. એન ઇલેક્ટ્રિક લિફ્ટ વિથ મેક્સિમમ લોડ ઓફ 2000 કિલોગ્રામ લિફ્ટ પ્લસ પેસેન્જર, જો એને ન્યૂટનમાં કાઢો તો આ થશે 20,000 ન્યૂટન, કારણ કે જી થી મલ્ટીપ્લાય કરવો પડશે. ઇઝ મૂવિંગ અપ વિથ અ કોન્સ્ટન્ટ સ્પીડ ઓફ 1.5 મીટર પર સેકન્ડ થી જાય છે, કોઈ એક્સલરેશન નથી. ધ ફ્રિક્શનલ ફોર્સ ઓપોઝિંગ ધી મોશન ઇઝ 3000 ન્યૂટન. તો લિફ્ટનું પોતાનું તો 20,000 છે તે, પ્લસ 3000 એમાં એડ થાય તો 23,000 ન્યૂટનનું ફોર્સ તમે લગાવી રહ્યા છો એફ, અને તમે જઈ રહ્યા છો 1.5 મીટર પર સેકન્ડ થી. આપણને પાવર કાઢવાનો કીધો છે, તમને ખ્યાલ છે પાવર ઇક્વલ્સ ટુ એફ વી થઈ જશે, એટલે 23,000 મલ્ટીપ્લાઇડ બાય 1.5 કરો તો એનાથી મોટો આન્સર જ આવવો જોઈએ. ક્વેશ્ચનમાં એક જ એવો હેવી આન્સર છે જે સેટિસ્ફાય કરે આન્સરમાં. તો આ થઈ ગયો 34,500 વોટ થઈ જશે એટ ધેટ ટાઈમ પાવર. પ્લેન એંગલ એન્ડ સોલિડ એંગલ.
હવે જો આ એકદમ જ બકવાસ ક્વેશ્ચન પૂછી નાખ્યો. તમને ખ્યાલ છે પ્લેન એંગલ છે એમાં રેડિયનમાં મેજર કરશો, આ સ્ટી રેડિયનમાં મેજર કરશો તમે, એને કોઈ ડાયમેન્શન હોતા નથી. તો એને યુનિટ્સ હોય છે બટ દે હેવ નો ડાયમેન્શન્સ. સો આ થઈ જશે. ધ પીક વોલ્ટેજ ઓફ એન એસી સોર્સ ઇઝ ઇક્વલ ટુ વોટ? તો તમને ખ્યાલ છે કે જે આરએમએસ વેલ્યુ હોય એના કરતાં પીક વોલ્ટેજ છે એ √2 ટાઈમ્સ વધારે હોય. મતલબ મેક્સિમમ વેલ્યુ જે છે વોલ્ટેજની એ એના આરએમએસ કરતાં √2 ટાઈમ્સ વધારે આવશે, જે સિમ્પલ છે. અ સ્ફેરિકલ બોલ ઇઝ ડ્રોપ્ડ ઇન અ લોંગ કોલમ હાઈલી વિસ્કસ લિક્વિડની ટર્મિનલ વેલોસિટીનો સિમ્પલ ક્વેશ્ચન છે. તમને ખ્યાલ છે શરૂઆતમાં વેલોસિટી વધશે પછી કોન્સ્ટન્ટ થઈ જશે, એટલે આ બી જે છે બી એ આવશે આપણી પાસે. તો બી એક જ ઓપ્શન છે આપણી પાસે, આર્યો. તો આ તો સીધો સાધો ડેટા રિલેટેડ ક્વેશ્ચન છે. લોંગ સોલેનોઇડ ઓફ રેડિયસ 1 મિલીમીટર હેઝ 100 ટન્સ પર એમએમ. સાંભળો, 100 ટન્સ પર એમએમ આપ્યું છે તો 10⁵ ટન્સ પર મીટર થઈ જાય. આવું તો ખબર પડે ને આપણને કે ભાઈ આ સ્મોલ એન છે એ 10⁵ થઈ જશે. રેડિયસનું આપણે કોઈ કામ નથી. 1 એમ્પિયરનો કરંટ એમાંથી ફ્લો કરાવો છો તો તમારી પાસે સેન્ટરમાં મેગ્નેટિક ફિલ્ડ કેટલું આવે? સો 4π × 10⁻⁷ μ0, n આપ્યો છે 10⁵ અને I ઇઝ ઇક્વલ ટુ 1 એમ્પિયર તમને આપી દીધો છે. સો 12.56 × 10⁻² ટેસ્લાનું મેગ્નેટિક ફિલ્ડ સોલેનોઇડના સેન્ટરમાં આવી જશે. ખાલી સિમ્પલ કેલ્ક્યુલેશન હતી, બીજી કોઈ વસ્તુ નથી. આગળ વધીએ. મેચ મેકિંગનો સીધો ક્વેશ્ચન છે. ઉપર આપણને આપ્યું છે AM રેડિયો વેવ્સ. હવે જો એમ્પ્લિટ્યુડ મોડ્યુલેટેડ રેડિયો વેવ કમ્યુનિકેશનમાં જે વપરાય છે એ તો તમારા માઇક્રોવેવ કરતાં પણ ઉપર આવે છે. તો સૌથી વધારે સીધો સાધો આઈડિયા આ જ છે કે તમારે 10⁻² મીટર એની સામે આવશે. હવે એની સામે 2 આવતો હોય એવો એક જ ઓપ્શન છે, એટલે કદાચ તમે બીજું કાંઈ સોલ્વ કરવા ન જાઓ તોય આઈડિયા ક્લિયર થઈ જવો જોઈએ. બાકી એકાદી તમને એ ખબર પડી જાય કે એક્સરે જે છે એ 10⁻10 મીટર આવશે. એટલે પણ 1 વાળા 3 ઓપ્શન છે એટલે એમાં હલવાઈ ન જતા પાછા. સો 2 આવશે મેં કીધું ને, 3 આવશે મેં કીધું કે ભાઈ એની સામે 2 આવશે એન્ડ ધેન બીની સામે 3 આવશે. એટલે અગેન હું ક્લિયર કરી દઉં, આ આન્સર આવશે. હવે આ જે 3 છે રેડી. ડેટા રિલેટેડ ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ યાદ રાખવાનું. The ratio of the distance traveled by the freely falling body in first, second, third, fourth, second. ગેલિલિયોનો ઓડ નંબરનો રૂલ યાદ કરો ભાઈ. 1:3:5:7. રેડી. પહેલી સેકન્ડમાં 5 મીટર, પછી આવશે 15 મીટર એટલે કે 10 મીટર ટોટલ સેકન્ડની અંદર. થર્ડની અંદર કેટલું આવી જશે તો તમે જશો 45, મતલબ કે 5 ટાઈમ્સ થઈ જશે ટોટલ જે હશે એના કરતાં. ભાઈ સબટ્રેક કરીને એ રીતે જવું પડશે ને તમારે, પણ યુ નો કે કેવી રીતે કરવાનું. તો ગેલિલિયોનો ઓડ નંબરનો રૂલ થઈ જશે. ઇફ અ સોપ બબલ એક્સપાન્ડ ધ પ્રેશર ઇનસાઇડ. આ ટ્રિકી ક્વેશ્ચન હતો, કદાચ ઘણા લોકોને આમ તો આઈડિયા હોય કે સોપ બબલ જેમ મોટો થતો જશે એમ એની કર્વેચરનેસ ડિક્રીઝ થતી જશે, રેડિયસ ઇન્ક્રીઝ થતી જશે, તો અંદરનું પ્રેશર છે એ ડિક્રીઝ થાય. તો જેમ એ એક્સપાન્ડ થાય એમ એની અંદરનું પ્રેશર છે એ અ સોપ બબલ એક્સપાન્ડ ધ પ્રેશર ઇનસાઇડ ધ બબલ ઇઝ વોટ? માનો કે કોઈ એક્સપાન્ડ થતો બબલ હોય તો એની અંદરનું પ્રેશર છે એ ઘટતું જતું હોય. ઓબ્વિયસલી એમ જ છે ને, કારણ કે મોટો થતો વોલ્યુમ વધતું જશે, પ્રેશર છે એ ડિક્રીઝ થતું જશે. પણ છતાં ક્વેશ્ચન પૂછવાવાળાના દિમાગમાં શું છે આઈ ડોન્ટ નો. સો મારા આઈડિયા પ્રમાણે એનો આન્સર આવવો જોઈએ ડિક્રીઝ થવું જોઈએ. A body of mass 60 gram experiences a gravitational force of 3 Newton when placed in a particular point. The magnitude of the gravitational field. તમને ખ્યાલ છે કે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ F/m થી કાઢી શકાય. તો 3 ન્યૂટનનું ફોર્સ છે, 60 ગ્રામ છે ભાઈ, તો આ થઈ જશે 320 એટલે 0.05 × 10⁻³ થશે. મલ્ટીપ્લાય કરશો એટલે 50 ન્યૂટન પર કિલોગ્રામ આનો આન્સર આવશે ગ્રેવિટેશનલ ફિલ્ડનો. If the initial tension on the stretch string is double, then the ratio of the initial and final speed. તમને ખ્યાલ છે કે speed is proportional to root tension આવે, તો તમે એને ડબલ કરો તો એ √2 ટાઈમ થઈ જાય, એટલે 1/√2 v1/v2 તમે કરશો શરૂઆતનું અને એન્ડનું, તો એ એનો આન્સર આવશે. સિમ્પલ ક્વેશ્ચન. 2 રેઝિસ્ટર્સ ઓફ રેઝિસ્ટન્સ 100 and 200 કનેક્ટેડ ઇન પેરેલલ. તમને ખ્યાલ છે રેઝિસ્ટન્સને જ્યારે પેરેલલમાં કનેક્ટ કરો તમે, માનો કે બે રેઝિસ્ટન્સીસને પેરેલલમાં કનેક્ટ કરો તો એના બે છેડા વચ્ચેના વોલ્ટેજ છે એ કોન્સ્ટન્ટ રહેશે. સો વોલ્ટેજ કોન્સ્ટન્ટ રહે એટલે પાવર ડિસિપેશનનું આ ફોર્મ્યુલા આપણે યુઝ કરાય, એટલે P ઇઝ પ્રોપોર્શનલ ટુ 1/R થાય. આપણે P1/P2 કાઢવાનું છે તો R2/R1 આવે, એટલે R2 છે 200 અને આ છે 100, એટલે 200/100 કરવા માટે જશો તો E જે છે એ થઈ જશે તમારી પાસે 2:1, એટલે એનો આન્સર જે આવશે એ આવશે. રેડી. 2:1 એનો આન્સર આવશે. આપણે આગળ વધીએ. In half wave rectification, if the input frequency is 60 Hz. તમને ખ્યાલ છે કે હાફ વેવ રેક્ટિફાયરમાં ફ્રીક્વન્સી આઉટપુટની ઇની જ રહે અને ફૂલ વેવમાં ડબલ થઈ જાય. કારણ કે હાફ વેવ રેક્ટિફાયરમાં તમારો આઉટપુટ છે એમાં તમને કોઈ એક જ સાઈડ મળે, એટલે જેટલા
ક્રેસ્ટ એટલે કે શૃંગ ઇનપુટમાં હતા એટલા જ આઉટપુટમાં મળે, મતલબ ફ્રીક્વન્સી ચેન્જ ન થાય. ફૂલ વેવની અંદર તમને ડબલ ક્રેસ્ટ મળે અથવા ડબલ ટ્રફ મળે, ડબલ ગર્થ મળે, તો ફ્રીક્વન્સી ડબલ થાય. તો અહીંયા આગળ હાફ વેવ છે એટલે આપણને જે ફ્રીક્વન્સી મળશે એ 60 હર્ટ્ઝ ઇનપુટની હતી, તો આઉટપુટમાં પણ 60 હર્ટ્ઝ જ મળશે. એટલે દેશી હિસાબ છે, આમાં કાંઈ નવું લોજિક નથી. તો ડિસ્પ્લેસમેન્ટ ટાઈમ ગ્રાફ તમને આપેલો છે, તમારે વેલોસિટીનો રેશિયો કાઢવાનો છે. આટલો ટિપિકલ ક્વેશ્ચન છે, એ કોણ પૂછે યાર? તમને પૂછવું છે કે ભાઈ આ ગ્રાફ જે છે ને આ ગ્રાફ એની વેલોસિટીનો રેશિયો કાઢો, જો 30 ને 45 છે એટલે મિસ ન કરતા. તો સ્લોપ એ જેની વેલોસિટી આવે, ઢાળ છે એ તે યાદ કરો. સો 1030 upon 1045 એટલે 1/√3 અને 1045 તો 1 જ થાય એટલે 1:√3 આ વેલોસિટીનો રેશિયો આવી જશે. આગળ વધીએ, ચલો. The angle between the electric lines of force and the equipotential surface, આપણને બધાને ખબર છે કે ઇલેક્ટ્રિક ફોર્સની લાઈન છે ઇક્વિપોટેન્શિયલ સરફેસને પરપેન્ડિક્યુલર હોય એટલે એની એંગલ જે આવશે એ 90 ડિગ્રી આવશે. This is very simple. When two monochromatic light of frequencies V and V/2 incident on a photoelectric metal, their stopping potential છે એ પહેલા Vs/2 હતો પછી Vs થઈ જાય, તો થ્રેશોલ્ડ ફ્રીક્વન્સી કેટલી આવે? એટલે આપણે સાદું સિમ્પલ લગાવીએ કે ભાઈ EV0. સો પહેલા કેસમાં છે EV/2, સોરી પહેલા કેસમાં છે V, ઓકે આપણે V રાખીએ. ધેટ ઇક્વલ્સ ટુ આપણે લગાવેલી ફ્રીક્વન્સી, ઓકે લગાવેલી ફ્રીક્વન્સી આ છે, પહેલા હતો Vs/2 એટલે હું અહીંયા લખું છું Vs/2 સ્ટોપિંગ પોટેન્શિયલ. આપેલી ફ્રીક્વન્સી છે ન્યુ એટલે આ h ન્યુ, અને ધારો કે થ્રેશોલ્ડ છે ન્યુ 0, તો ઇક્વેશન આ થઈ ગયું. એન્ડ ધેન પોટેન્શિયલ થઈ જાય છે EVS, જ્યારે આપણે ફ્રીક્વન્સી આપીએ છીએ ન્યુ/2, આ તો સેમ જ રહેશે થ્રેશોલ્ડ, તો આપણે કાઢવાની છે થ્રેશોલ્ડ. તમે રેશિયો લઈ લેજો અને આ બધું કેન્સલ થઈ જશે, ક્રોસ કરશો તમે h કેન્સલ થઈ જશે, એટલે મારા આઈડિયા પ્રમાણે એ 3/2V આવી જશે. ખાલી સિમ્પલ કેલ્ક્યુલેશનમાંથી પાસ થશો એટલે તમારો આન્સર છે એ ક્લિયર થઈ જશે. આગળ વધીએ આપણે. A square loop of side 1 meter and resistance 1 ohm placed in a magnetic field of 0.5 Tesla. The plane loop is perpendicular to the direction of the magnetic field. જો લૂપ છે એ મેગ્નેટિક ફિલ્ડની ડાયરેક્શનને પરપેન્ડિક્યુલર હોય, પણ એકચ્યુઅલમાં એનો એરિયા તો પેરેલલ જ હોય, એટલે થીટા જે આવશે એ 90 નહીં આવે, થીટા આવશે એ 0 આવશે. તો આપણે લઈ લઈએ BA cos થીટા, cos 0 તો 1 થઈ જશે, B આપ્યું છે 0.5, એરિયા થઈ જશે 1² એટલે 1 આવશે, એટલે 0.5 વેબર આનો આન્સર બનશે. આગળ જઈએ આપણે. Let T1 and T2 be the energy of an electron in first and second excited state. Now this is very important. First excited state જે આપણે લખીએ છીએ એ એકચ્યુઅલમાં થશે n is equal to 2. સેકન્ડ એક્સાઇટેડ સ્ટેટ જે આપણે લખીએ છીએ એ છે n is equal to 3. સો આપણને ખ્યાલ છે કે T1 અને T2 જો એનર્જી હોય તો એનર્જી ઇઝ પ્રોપોર્શનલ ટુ 1/n² આવે, એટલે અહીંયા આગળ આવશે n2², n1² એટલે અહીંયા 9 આવશે, અહીંયા 4 આવશે, એટલે 9:4 એ આનો આન્સર આવશે. આમાં ભૂલ થઈ શકે જો આપણે કેરફુલી ન ગયા હોઈએ તો. The graph which shows the variation of the de Broglie wavelength lambda to the momentum, આપણને બધાને ખ્યાલ છે કે lambda is equal to h/p થાય, એટલે lambda is proportional to 1/p થાય, એટલે આપણો ગ્રાફ જે છે એ 1/p નો તો આ જ આવશે. આ થોડો વધારે પડતો કર્વડ એને આપી દીધો છે, ગ્રાફ એકચ્યુઅલમાં આમ આવવો જોઈએ, બટ હવે ઓકે એવો ઓપ્શન આપણી પાસે એક જ છે એટલે વી હેવ નો છૂટકા. આન્સર એનો 3 જે છે એ આવશે. In Young's double slit experiment, a student oversees 8 fringes on a certain segment of screen when the monochromatic light of 600 nanometer is implied. હજુ તમે 600 નેનોમીટરની લાઇટ આપો ત્યારે તમને 8 ફ્રિન્જ દેખાય છે સામે. રેડી? અને તમને ખ્યાલ છે કે જે ફ્રિન્જની વિડ્થ છે લેમ્બડા ડી અપોન સ્મોલ ડી, લેમ્બડાના ડિરેક્ટ પ્રોપોર્શનમાં છે, મતલબ લેમ્બડા વધારો વધે, લેમ્બડા ઘટાડો ઘટે. સો હવે તમે વેવલેન્થ કરી નાખો છો 400, મતલબ 1.5 ટાઈમ્સ ઘટાડી દો છો, તો તમને જે નંબર ઓફ ફ્રિન્જીસ મળશે, કારણ કે હવે પતલી થઈ જશે ફ્રિન્જીસ, તો અહીંયા વધારે ફ્રિન્જીસ મળશે તમને. અને પહેલા 8 હતી, હવે 8 કરતાં વધારે તમારી પાસે બે જ ઓપ્શન છે, 9 ને 12, તો ડોટ ગણો તો આ જ ઓપ્શન છે 8 નો 1.5. અધરવાઇઝ તમે આવું લખી શકો કે નંબર ઓફ ફ્રિન્જીસ છે ને એ આના ઇન્વર્સ પ્રોપોર્શનમાં છે, કારણ કે વિડ્થ વધે તો આમ થાય છે. તમે આવું લખી શકો કે n is proportional to 1/λ. ઓર અમસ્તુ તો તમને ખ્યાલ છે ધીસ કાઇન્ડ ઓફ વેવ નંબર જેવું થઈ ગયું, બરોબર? તો તમે એને એ રીતે પણ સોલ્વ કરી શકશો. તો તમારી પાસે આન્સર જે આવી જશે એ આવી જશે 12. Two objects of mass 10 kg 20 kg respectively are connected to two ends of a rigid rod length 10 meter. હવે આ એકદમ પપ્પુ ક્વેશ્ચન તમને ખ્યાલ છે, સેન્ટર ઓફ માસનો જૂનો જાણીતો. આ 10 કિલોગ્રામનો M1 છે, આ 20 કિલોગ્રામનો M2 છે. તો એણે કીધું કે વચ્ચેનું ડિસ્ટન્સ આપણને આપી દીધું છે કંઈક સમથિંગ 1 મીટર કેવું કંઈક આપ્યું. કેટલું આપ્યું? 10 કિલોગ્રામ છે ઓફ ધ રિજિડ લેન્થ 10 મીટર. યસ, ઓકે, 10 મીટરનું ડિસ્ટન્સ આપ્યું છે. તો 10 કિલોગ્રામથી સેન્ટર ઓફ માસ જે છે એ કેટલું દૂર હશે? આને x1 કહી દઈએ આપણે. તમને ખ્યાલ છે x1 is equal to x m2 upon m1 plus
m2 સો ટોટલ x છે આપણી પાસે 10 મીટર m2 એટલે 20 થઈ જાય ને m1 પ્લસ m2 એટલે 30 થઈ જાય સો આને કાઢી નાખો એટલે 20/3 મીટર આવશે રેડી સિમ્પલ આ એકચ્યુઅલમાં પોપ્યુલર પ્રોબ્લેમ છે ટેક્સ્ટ બુકનો કદાચ તમારા ધ્યાનમાં તે ક્યાંક આવેલો જ હશે A shell of mass m is at rest initially. It explodes into three fragments having mass ratio 2 is to આ momentum conservation નો પોપ્યુલર કેસ આપણને થર્ડ સેગમેન્ટની વેલોસિટી કાઢવાની કીધી છે શું કરશું આપણે m1 v1 પ્લસ m2 v2 પ્લસ m3 v3 that equals to 0 થાય યુ નો અહીંયા આપણે 2 મૂકી દઈએ અને સ્પીડ આપણને v આપી દીધી છે અને બે પરપેન્ડિક્યુલર છે એટલે એક i કેરેટ લઈ લઈએ આ 2 છે v છે આ j કેરેટ છે આ 1 છે એટલે આ v3 આવશે મતલબ એકદમ જ જે મોમેન્ટમ કન્ઝર્વેશનના એકદમ ગણાવેલા પ્રોબ્લેમ હોય એમાંનો આ એક છે રેડી બધાને ખ્યાલ છે બોમ્બનો કેસ છે સો આનું તમે મેગ્નિટ્યુડ કાઢવા માટે જશો તો એ થઈ જશે 2√2 2 અને 2 છે એટલે √8 v સ્ક્વેર રૂટ કાઢો એટલે 2√2 થઈ જશે ઇન અ ગિવન ન્યુક્લિયર રિએક્શન ધ એલિમેન્ટ x ઇઝ વોટ તમને ખ્યાલ છે કે આ x શું આવશે અહીંયા પોઝિટ્રોન છે તો આ થઈ જશે +1 અને આ થઈ જશે 0 સો અહીંયા 11 છે ઓલરેડી 1 તો અહીંયા છે એટલે અહીંયા 10 આવશે અને અહીંયા 22 આવશે સિમ્પલ સો 10 અને 22 વાળો આપણી પાસે કયો ઓપ્શન છે આર યોર નિયોન ભાઈ 10 22 રેડી ખાલી ન્યુક્લિયર રિએક્શનને બેલેન્સ કરવાની છે બીજું કાંઈ નથી A copper wire of length 10 meter and radius 10⁻⁻2 upon √5 has electrical resistance of 10 ohm. The current density in the wire મતલબ ઓહમ્સ લો જે એનું વેક્ટર ફોર્મ છે તમે લખો છો E equals to J rho એનો આ ક્વેશ્ચન છે ઇલેક્ટ્રિક ફિલ્ડ તમને ઓલરેડી આપેલું છે 10 જે તમારે કાઢવાનો છે રો ને નીચે લાવીએ તો રો નું પાછું ફોર્મ્યુલા શું થઈ જશે RA/L રેડી સો રેઝિસ્ટન્સ ઓલરેડી આપણને આપેલો છે 10 ઓહમ એરિયા થઈ જશે આપણો પાય આર સ્ક્વેર એટલે પાય અને આર સ્ક્વેર મતલબ આનો સ્ક્વેર તો 10⁻⁻4 અને રૂટ પાયનું થઈ જશે પાય સો RA/L એલ આપ્યો છે પાછો આપણને 10 મીટર સો ધીસ વિલ બી ધી આન્સર પાય તમારા કટ થઈ જશે 10 તમારા કટ આ ઉપર જશે એટલે +4 થઈ જશે એટલે 10⁵ એમ્પિયર પર મીટર સ્ક્વેર આ આનો આન્સર છે એ બનશે આપણે આગળ જઈએ when light propagates through a material medium of relative permittivity epsilon r relative permittivity mu r the velocity of light v is given by what તો આ તો સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન થઈ ગયો તમારો ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનો એ થઈ જશે c/μr epsilon r you know c is equal to already 1/√μ0 epsilon 0 સો આ એનાથી ડાયરેક્ટ ઇઝીલી ફટાફટ ક્લિયર થઈ જવો જોઈએ two pendulums of length 121 cm 100 cm start vibrating in phase એક સાથે વાઇબ્રેટ થવાનું શરૂ કરે છે ફ્રોમ ધી મીન પોઝિશન વચ્ચેની જગ્યાથી the two are their mean position in the same phase શરૂ કરે ત્યારે મિનિમમ નંબર ઓફ વાઇબ્રેશન ઓફ ધ શોર્ટર પેન્ડ્યુલમ જે નાનું પેન્ડ્યુલમ છે એણે ઓછામાં ઓછા કેટલા ઓસિલેશન કરવા પડે ફરીને પાછું સેમ ફેઝમાં આવવા માટે લોજિક શું છે તમારે સમજવાની જરૂરી છે કે નાનું પેન્ડ્યુલમ છે એનો એમ્પ્લિટ્યુડ ઓછો હોય એટલે એ ઝાઝા ઓસિલેશન્સ કરશે મોટું પેન્ડ્યુલમ છે એનો એમ્પ્લિટ્યુડ વધારે હોય એટલે એટલા જ ટાઈમની અંદર પિરિયોડિક ટાઈમ વધારે હોય તો એટલા જ ટાઈમની અંદર એ ઓછા ઓસિલેશન છે એ કરશે સો સિમ્પલી સમજીએ ને તો મોટું પેન્ડ્યુલમ જ્યારે 10 ઓસિલેશન કરશે ને ત્યારે નાનું પેન્ડ્યુલમ 11 ઓસિલેશન કમ્પ્લીટ કરી દેશે કારણ કે તમારી પાસે ઓબ્વિયસલી અહીંયા આગળ છે t ઇઝ પ્રોપોર્શનલ ટુ √L થાય આ 121 છે એનું સ્ક્વેર રૂટ 11 થઈ જાય આનું 10 થઈ જાય તો સીધી સાદી લેંગ્વેજમાં આપણે આવું સમજી શકવા જોઈએ કરેક્ટ અધરવાઇઝ જો તમારે પ્રૂવ કરવા માટે જવું હોય તો T1/T2 તમે લખશો તો આ થઈ જશે √121 √100 સામસામે લાવશો તો 100 T1 ઇઝ ઇક્વલ ટુ 11 T2 મતલબ કે બીજું પેન્ડ્યુલમ 11 ઓસિલેશન કરે ત્યારે પહેલું પેન્ડ્યુલમ 10 ઓસિલેશન કરે તો આ સમયે પાછા બે હારે થઈ જશે એટલે બીજા પેન્ડ્યુલમે જે શોર્ટર પેન્ડ્યુલમ છે એને 11 ઓસિલેશન્સ કરવા જોવી ધ એરિયા ઓફ રેક્ટેન્ગ્યુલર ફિલ્ડ જે તમને આપેલો છે જેની લેન્થ આપેલી છે આટલી અને એની વિડ્થ આપેલી છે આટલી તો રાઉન્ડિંગ ઓફ કરીને સિગ્નિફિકન્ટ નંબર વગેરે લખીને શું થઈ જશે તો મેં કેલ્ક્યુલેશન કર્યું તો એનો આન્સર આ આવે છે રેડી પણ તમે સિગ્નિફિકન્ટ નંબર એને રાઉન્ડ ઓફ કરશો એટલે એ થઈ જશે 14 × 10⁻²2 કારણ કે અહીંયા આપણે મલ્ટિપ્લિકેશનની પહેલાં મિનિમમ નંબર આપવાની ટ્રાય કરીએ તો આન્સર થશે 14 × 10⁻3 આગળ વધીએ From Ampere's circuital law for a long straight wire of a circular cross section carrying a steady current of variation magnetic field in inside and outside region તમને ખ્યાલ છે અંદરના ભાગમાં r ના ડિરેક્ટ પ્રોપોર્શનમાં હોય છે અને આઉટસાઇડ છે એ 1/r ના પ્રોપોર્શનમાં હોય છે એટલે આ થયું તમારી પાસે લિનિયરલી ઇન્ક્રીઝિંગ ફંક્શન ઓફ r
up to the boundary of the wire and then decreasing with the 1 upon r. તો આ થઈ જશે તમારો આન્સર. સીધા ફોર્મ્યુલા છે, તમને યાદ છે ડિરેક્ટલી, એટલે તમે સીધું લખશો તો પણ. A ball is projected with a velocity 10 meter per second at an angle of 60 degree with the vertical. જો આ ધ્યાનથી ખાસ સમજવાની જરૂર છે. તો તમે બોલને પ્રોજેક્ટ તો કર્યો છે, પણ 60 ડિગ્રી અહીંયા આપ્યો છે, એટલે આ એંગલ થઈ જશે 30 ડિગ્રી. અને મને વેલોસિટી પૂછી છે અહીંયા. હવે અહીંયા તો ખબર જ હોય ને, આ યુ કોસ થીટા થાય, તો યુ આપ્યું છે 10 અને આ થઈ જશે cos 30, એટલે √3/2, તો 5√3 મીટર પર સેકન્ડ. આ આપણી ત્યાં પીક ઉપરની વેલોસિટી આવશે. આગળ વધીએ આપણે લોકો. A series LCR circuit with inductance 10 Henry, capacitance 10 microfarad, resistance 50 ohm is connected to an AC source of voltage ફલાણું ઢીકણું. If the resonant frequency of the LCR circuit is given V0. જો V0 resonant frequency તો આપણને મસ્તી ν0 કીધી હોય તો 1/2π √LC થી નીકળી જશે. સો 1/2π L જે આપ્યો છે એ આપ્યો છે 10 હેનરી. ઓકે, 10 માઇક્રોફેરાડ એટલે 10⁻⁻5 થઈ જશે. સો 1/10⁻⁻4 નું સ્ક્વેર રૂટ કાઢશો, 10⁻2 ઉપર જશે એટલે 100/2π એટલે 50/π આ થશે. જે વોલ્ટેજ તમે આપો છો એમાં ઓમેગાની વેલ્યુ 100 છે, તો આ ફોર્સ ફ્રીક્વન્સી થઈ ગઈ 100. એટલે આને 2πf લખો તમે, અથવા 2π ન્યુ લખો, તો આ પણ 100/2π આવશે, એટલે 50/π આવશે. તો બે ફ્રીક્વન્સી સેમ જ આવે છે, એટલે ν0 અને ન્યુ છે બે 50/π આવશે. 1 એમાં સાચો થશે. સાદી કેલ્ક્યુલેશન છે, અલ્ટરનેટિંગ કરંટનો ક્વેશ્ચન. મેચ ધ લિસ્ટ. ઓકે, સો આમ જોવા માટે જાઓ તો તમને એ ખબર છે, જો એક તો ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી જે છે એ જૂલ છે, એટલે એથી જાય m1L2T-2, તો આ તો ફિક્સ જ છે તમારી પાસે. રેડી? પછી તમે એવું વિચારી શકો કે ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ જે છે એ થઈ જશે. આમ તો જો કે પહેલા આ ચેક કરી લઈએ, b ની સાથે 4 આવે છે. રેડી? સો b ની સાથે 4 આવતો હોય તમારી પાસે 2 ઓપ્શન છે, અને અહીંયા આગળ 2 આવે છે 2, એટલે તમારે ડિફરન્શિએટિંગ જે ઓપ્શન છે એ એક વખત ચેક કરી લો ને, ખાલી આ 1 અને 3, 3 અને 1. ઓકે, સો ત્રીજું જે છે એ છે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ. ગ્રેવિટેશનલ પોટેન્શિયલ શું થઈ જાય કે Gm/r, ઓર ઇન્ટેન્સિટી વાળું વધારે ઇઝી પડશે, કારણ કે એ થઈ જશે ન્યૂટન પર કેજી. રેડી? સો ન્યૂટન થઈ જશે m1L1T-2 અને m1 આ થઈ જશે, એટલે L1T-2 ये रहा. ચલો 3 આવશે, મતલબ ફોર્થ ની સામે 3 આવશે. સો ફોર્થ ની સામે 3 આવતો હોય, ફર્સ્ટ ની સામે 2 આવતો હોય, સો ફર્સ્ટ ની સામે નહીં પણ બી ની સામે 4 આવતો હોય, તો એવા તમારી પાસે ઓનલી 1 ઓપ્શન છે બાળકો, આ જ આવશે કરેક્ટ. એટલે જે 1-2 ઇઝીલી સેટ થઈ જતા હોય એવા ખાલી જોવાના, તમે આરામથી ક્લિક કરી શકશો. ચલો આગળ વધીએ. અચ્છા, હવે જો આ મતલબ ક્વેશ્ચન કોમ્પ્લિકેટેડ પૂછવાની ટ્રાય કરીએ, ધીરે ધીરે જાઓ તો આરામથી સોલ્વ થઈ જશે. ટ્રુથ ટેબલ બનાવતા જઈએ. ચલો અહીંયા 0 આપીએ, અહીંયા 0 આપીએ, એટલે હું અહીંયા લખતો જાઉં છું, અહીંયા 0 આપું, અહીંયા 0 આપું. ચલો હવે અહીંયા 0 આપો એટલે અહીંયાથી 0 ગયો, આ જગ્યાએથી ઇન્વર્ટ થઈને અહીંયા જશે 1, આ જે છે અહીંયા આગળ જશે 0, તો અહીંયા આવી જશે 0, અને આ b નો 0 અહીંયા આવશે, તો 0 0 નેન્ડ ગેટ આપણને આપશે 1. ઇઝ ઇટ ઓકે? અને અહીંયા આગળ 1 0 છે, એને પણ નેન્ડ ગેટ આપશે 1. તમને ખ્યાલ છે નેન્ડ ગેટ ખાલી 1 1 ને જ 0 આપે, બાકી બધામાં 1 આપશે. અને અહીંયા આપણી પાસે એન્ડ છે, એટલે 1 1 છે એ તમને 1 મળશે. મતલબ તમે જ્યારે 0 0 મોકલો ત્યારે તમને આઉટપુટમાં મળે છે 1. હવે 0 0 આપતા હોય અને 1 મળતા હોય એવા તમારી પાસે બે ઓપ્શન છે ભાઈ, એક આ છે, એક આ છે. સો બે આપણે ટેલી કરી લઈએ ખાલી કે કયો આવશે. હવે બીજું જે આપણે ચેક કરવાનું છે ડિફરન્શિએટર, એ લાસ્ટ વન છે, 1 1 વાળો. તો માનો કે અહીંયા આગળ 1 આપી દો, અહીંયા 1 આપી દો, તો અહીંયા 1 આપીશ એટલે અહીંયા 1 આવશે, અને આ ઇન્વર્ટ થઈને અહીંયા પહોંચી જશે 0, અને અહીંયાથી આવે છે 1. સો અહીંયાથી પણ 1 આવે છે, એટલે આ 1 થઈ જશે. તમને ખ્યાલ છે નેન્ડ ગેટ છે એ 1 1 ને 0 આપશે, અને 0 1 ને 1 આપશે, પણ અહીંયા એન્ડ છે એટલે ફાઇનલમાં આપણને 0 મળશે. તો પહેલામાં 1 મળતો હોય ને એન્ડમાં 0 મળતો હોય એવો આપણી પાસે એક જ ઓપ્શન છે, આ રહ્યો. રેડી? સો આમાં આન્સર આવશે 2. એટલે એકચ્યુઅલમાં તમે બે ઓપ્શન ચેક કરશો ને તોય તમારાથી આખો ક્વેશ્ચન છે એ ક્લિયર થઈ જશે, એમાં કોઈ ડિફિકલ્ટી નહીં રહે. A nucleus of mass number 189 splits into two nuclei having mass number 125 અને 64. ઓબ્વિયસલી આ એને ક્યુબ રૂટ નીકળે એવા, ઘનમૂળ નીકળે એવા સરસ આપ્યા છે. એનો મતલબ શું છે? રેડિયસ કાઢવાની છે r1 r2. તમને ખ્યાલ છે કે a⁻1/3 તમારે કરવું પડે, તો આનું ક્યુબ રૂટ થઈ જાય 5, આનું થઈ જાય 4, એટલે 5:4. આ તમારો એકદમ સિમ્પલ ન્યુક્લિયસમાંથી પૂછાયેલો ક્વેશ્ચન. રેડિયો એક્ટિવિટી ન પૂછી આ વખતે એ લોકોએ. A Wheaton bridge is used to determine the value of unknown resistance x by adjusting the variable resistance y shown in figure. For the most precise measurement of x, the resistance p and q છે એનું શું હોવું જોઈએ? નોર્મલ કેસની અંદર છે ને, સાંભળો, તમારે y છે એને નોર્મલ કેસમાં કેલ્ક્યુલેટ કરવો હોય તો આની વેલ્યુ કોઈ મેટર કરતી નથી. પણ જો તમારે પ્રિસિઝન જોતું હોય તો બને ત્યાં સુધી એવું થવું જોઈએ કે બે છે એ અપ્રોક્સિમેટલી ઇક્વલ હોવા જોઈએ, p અને q.
અને સ્મોલ હોવા જોઈએ આઈડિયલી. તો જો એ લોકો એવું પૂછવા માંગતા હશે તો આન્સર આ રાખશે. અને જો એમ જ પૂછવા માંગતા હશે કે ભાઈ બને ત્યાં સુધી વાય મેજર કરવાનો છે, એક્ઝેક્ટ મેજર કરવાનો નથી, એવું જરૂર નથી, તો પછી છે ને એ એના ઉપર ડિપેન્ડ નહીં કરે. એટલે ડુ નોટ પ્લે એની સિગ્નિફિકન્ટ રોલ. રેડી? સો અત્યાર પૂરતો તો હું એમ કહું છું કે આ બે આન્સર આવી શકે. એક્યુરેટ જવું હોય તો આ જ આન્સર સાચો છે, પણ આ આન્સર છે એ નોર્મલ કેસની અંદર, કારણ કે એનું કોઈ ઇમ્પોર્ટન્સ નથી આને મેજર કરવાની અંદર. બેલેન્સ થઈ જાય એટલે આનો આન્સર આવી જશે. તો જો તમે એવું જોયું કે એણે લખ્યું છે એવું કે મોસ્ટ પ્રિસાઇઝ મેજરમેન્ટ કરવું હોય તો એનો આન્સર છે એ આ આવશે 1. અને જો નોર્મલ કેસમાં તમે જોશો તો ડુ નોટ પ્લે એની સિગ્નિફિકન્ટ રોલ એ આવશે. આગળ વધીએ આપણે લોકો. જો કે ઓપ્શનમાં છે એટલે તમે ધારો તો એને કાઢી શકો એમ છો. Given below are the two statement. One is labeled as assertion અને બીજું છે એ reason છે. The stretching of a spring is determined by sharing modulus of the material on the spring. હવે તમે સ્પ્રિંગનું સ્ટ્રેચિંગ છે ને, ઓબ્વિયસલી સ્પ્રિંગની લેન્થ વોલ્યુમમાં કોઈ ચેન્જ થતા નથી, એટલે એમાં શેરિંગ મોડ્યુલસથી તમે માપો છો. એટલે આ સ્ટેટમેન્ટ સાચું છે. A coil spring of copper has more tensile strength than steel. એ ખોટું છે. કોપરની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ઓછી છે, એટલે સ્ટેટમેન્ટ છે એ આ રોંગ થઈ જશે. તો A is true but B is false. એટલે આ એનો assertion is true but reason is false. આ એનો આન્સર આવશે સેકન્ડ વન. A capacitor of capacitance NCERT ટેક્સ્ટ નો સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન છે બાળકો. 900 પાઇકોફેરાડ નું કેપેસિટર તમે જોડો પહેલા આ બેટરીની સાથે, એટલે તમને એનર્જી મળી જાય હાફ CV². સો આ થઈ જશે હાફ 900 પાઇકોફેરાડ છે એટલે 10⁻12 અને 100 નો સ્ક્વેર 10⁴. તો આ 450 ઇન્ટુ 10⁻8 આવે. અને તમને ખ્યાલ છે કે હવે તમે શું કરો છો, આ બેટરી કાઢી નાખો છો ને સેમ કેપેસિટર સાથે જોડો છો, તો તમને ખ્યાલ છે સ્ટોર થયેલી એનર્જી છે એ હાફ થઈ જશે. હવે કેમ હાફ થાય અત્યારે હું પ્રૂવ કરવા માટે નહીં જાઉં, પણ તમને ખબર હોવી જોઈએ ને આટલી તો. હવે સો આને હાફ કરશો એટલે આ થઈ જશે 225. અને જો તમે પોઈન્ટ કટ કરશો એટલે આવી જશે 2.25 ઇન્ટુ 10⁻6. તો આ એનો આન્સર હતો. નો કન્ફ્યુઝન, સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન. Two transparent media A and B are separated by plane boundary. The speed of light in those media are given. જો સ્પીડ ઓફ લાઇટ તમને આપેલી હોય તેના ઉપરથી ખબર પડી જોઈએ કે આનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ છે એ આવશે 2. અહીંયા 2 ઇન્ટુ 10⁸ છે એટલે આનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ આવશે 1.5 રિસ્પેક્ટિવલી. ધ ક્રિટિકલ એંગલ શું આવે એનો? ક્રિટિકલ એંગલ થાય સાઇન થીટા. તમને ખ્યાલ છે એન રેરર એન ડેન્સર, ગુજરાતીમાં એન પાતળું અપોન એન જાડું. સો એન રેરર મતલબ તમને ખ્યાલ છે કે 1.5 આવે, એન ડેન્સર છે મતલબ 2 આવે. તો આ થઈ ગયો તમારો સાઇન થીટા એટલે 0.75 આવે, એટલે આ થઈ ગયું સાઇન ઇનવર્સ 0.750. એ તમારો આન્સર બનશે ક્રિટિકલ એંગલનો. રેડી? કોઈ જાદુ નથી, સિમ્પલ છે એકદમ. 2 પોઈન્ટ ચાર્જીસ માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ છે એટલે ડાયપોલ તો બની ગઈ તમારી પાસે. અને એણે કીધું છે કે બહુ મોટા ડિસ્ટન્સીસે ડાયપોલનું ઇલેક્ટ્રિક ફિલ્ડ છે એ કેવી રીતે બદલાશે. સો બધાને ખ્યાલ છે કે ડાયપોલનું ઇલેક્ટ્રિક ફિલ્ડ બદલાશે 1/r³ પ્રપોર્શનમાં. કરેક્ટ? સો આ થઈ જશે ડાયપોલના ઇલેક્ટ્રિક ફિલ્ડનું ચેન્જ ડિસ્ટન્સની સાથે. A big circular coil of 1000 ton and average radius 10 meter is rotating about its horizontal diameter at 2 radian per second. કેટલી વસ્તુ આપેલી છે? ઓમેગા આપેલો છે, 10 મીટરની રેડિયસ આપેલી છે, એટલે πr² કરશો તો એ તમારાથી ક્લિયર થઈ જશે. અને તમને કીધું છે કે એનો રેઝિસ્ટન્સ આપ્યો છે 12.56, ગુજરાતીમાં બોલીએ તો 4π થશે. અને મેગ્નેટિક ફિલ્ડનો વર્ટિકલ કમ્પોનન્ટ જે આપણને આપેલો છે એ બી છે આ. સો આપણે કરીએ NAB ઓમેગા, આપણને મળશે વોલ્ટેજ ને ડિવાઈડ બાય રેઝિસ્ટન્સ કરી નાખીએ. સો નંબર ઓફ ટર્ન્સ છે 1000. ચલો પછી પાઈ કરી નાખીએ, r² થશે 10⁻², 10 મીટરની રેડિયસ છે આપણી પાસે, બરોબર છે ભાઈ. બી આપ્યું છે 2 ઇન્ટુ 10⁻⁵, ઓમેગા આપ્યો છે 2, અને નીચે તમારી પાસે 4π નો રેઝિસ્ટન્સ છે. સો પહેલા 4 ને તો 2 સાથે કેન્સલ કરો, પાઈ ને કેન્સલ કરો, 10⁻³ ને 10⁻², 10⁻5 થાય, -5 છે એટલે 1 એમ્પિયરનો કરંટ છે એ ફ્લો થશે. સ્ટ્રેટ ફોરવર્ડ કેલ્ક્યુલેશન છે, ખાલી તમે ફોર્મ્યુલા મૂકશો એટલે એનાથી આન્સર આવી જશે. The volume occupied by the molecules contained in 4.5 kilogram water at STP. તમે એને PV = μRT થી પણ કરી શકશો અને V ને સબ્જેક્ટ બનાવશો એટલે તમારી પાસે આન્સર આવી જશે 5.6 મીટર ક્યુબ. તો આ એનો આન્સર થશે. ઓબ્વિયસલી છેલ્લા 15 ક્વેશ્ચનમાંથી તમારે કોઈ પણ 10 કરવાના છે, યુ નો ઇટ. એટલે 5 ક્વેશ્ચન છોડવાની તમારી પાસે પૂરેપૂરી પરમિશન છે. અહીંયા આગળ આ વસ્તુ છે એ પૂરી થઈ. તો ધીઝ આર ધી ઓલ 50 ક્વેશ્ચન્સ. 1-2 ક્વેશ્ચન છે એના સ્ટેટમેન્ટ એવા કન્ફ્યુઝિંગ હતા કે જેને કારણે તમારે વિચારવા માટે રોકાવવું પડે. બાકી ઓવરઓલ પેપરની ક્વોલિટી જુઓ તો લાસ્ટ યરના નીટના પેપરની રિસ્પેક્ટમાં પણ થોડો ઇઝી કહેવાય. પણ જે લોકોએ બાયોલોજી કેમેસ્ટ્રી પહેલેથી આપણને એ કરવાની હેબિટ છે, તો આપણે એમાં જો થોડા ઘણા તકલીફમાં મુકાયા હોઈએ તો ફિઝિક્સના પેપર ઉપર એની ઇફેક્ટ છે એ આવી શકે.
બાકી ફિઝિક્સનો પેપર છે એ પ્રોપોર્શન વાઇઝ ઇઝી હતો. હવે તમે તમારી આન્સર કીને મેચ કરીને તમારા માર્ક્સ છે એને કેલ્ક્યુલેટ કરી શકો છો. રેડી? મળીએ છીએ પાછા. થેન્ક યુ સો મચ.